હળવદના શક્તિનગર ખાતે હજુ 4 દિવસ પહેલા જ પાણી માટે માટલાફોડ તંત્રનો વિરોધ દર્શાવ્યો હતો અને આત્મવિલોપનની ચીમકી ઉપચારી હતી. ત્યારે તંત્ર દ્વારા પાણીની ટેન્કરની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. ત્યારે શક્તિનગરના બોલા ડુંગરીમાં નબદાના પાઇપલાઇનમાં મૃત્યુ કનેક્શન કોનું અને આ કનેક્શન તંત્રને નજરે નહીં ચડ્યું હોય? એક બાજુ પાણીનો પોકાર કરતા ગામજનો આત્મવિલોપનની ચીમકી ઉપચારી છે, ત્યારે નબદાના પાણીની લાઇનમાં તંત્ર પાણી પહોંચાડવામાં નિષ્ફળ સાંપડી રહ્યું છે, ત્યારે ભૂતિયા કનેક્શન વિશે અનેક પ્રશ્નો ઊભા થયા છે. પંથકમાં વરસાદ ખેંચાતા પાણીની સમસ્યા સપાટી પર આવી છે, ત્યારે હળવદના શક્તિનગર પાસે બોલા ડુંગરમાં નીકળેલી નર્મદાના પાઇપલાઇન ભૂતિયા કનેક્શન કરી પાણી ચોરી થતી હોવાની લોકચર્ચાઓ જાગી છે, જેમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં કનેક્શન કરી પાણી ચોરી કરી ખેતી માટે સતત પાઇપલાઇન માટે પાણી ચોરી થઈ રહી છે. સુખપર ગ્રામ પંચાયતના શક્તિનગર ખાતે 4 દિવસ પહેલાં જ પાણી માટે પાણીપત જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં મહિલાઓ 2 વર્ષ પહેલાં બનાવેલા પાણીના ટાંકે પાછે એકઠી થઈ પાણી માટે માટલા પોડી વિરોધ દર્શાવ્યો હતો અને જો માંગણીઓ સ્વીકાર કરવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આનંદ ફાનંદમાં તંત્ર દ્વારા પાણીની સમસ્યા ટાળવા ટેન્કર વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે સતત 15-15 વર્ષથી મીઠા પાણી માટે તરસતા શક્તિનગરને નરમા પાણી ક્યારે આવશે? અને 2 વર્ષ પહેલાં લાખો રૂપિયા ખર્ચ કરી બનાવેલા સંપનો શું ઉપયોગ? ફક્ત શોભાના ગાંઠિયા સમાન બનાવેલા સંપમાં પાણી માટે ગ્રામીણ રજૂઆતો કરી થાકી ગયા છે, ત્યારે બોલા ડુંગરમાં નર્મદાના પીવાના પાઇપલાઇનમાં ભૂતિયા કનેક્શન કરી ખેતી થતી હોવાની લોકચર્ચાઓ જાગી છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા આરસ મળીને ભૂતિયા કનેક્શન પકડી પાડી એની કાર્યવાહી હાથ ધરે તેમજ મીઠા પાણી માટે તરસતા શક્તિનગર ગામને પાણીની સુવિધા ઉપલબ્ધ થાય તેવી લોકમાંગ ઉઠી છે. મહેન્દ્ર મારુ સાથે સોમ ભરવાડ, ZS TV હળવદ.